નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું દિવ્ય ગુજરાતમાં। શું તમને જલ્દી ઉધરસ થઈ જાય છે? ઉધરસ થયા પછી લાંબો સમય સુધી રહે છે? જલ્દી ગળું ખરાબ થઈ જાય છે? તો આજે હું તમને એક સરસ ઘરેલું ઇલાજ જણાવીશ, જેનાથી ગમે તેવી ઉધરસથી છુટકારો મળી જાય। વાતાવરણમાં બદલાવ આવવાથી આપણને શરદી અને ઉધરસ થાય છે। ઘણા લોકોને તો ખૂબ જ જલ્દીથી ઉધરસ થઈ જાય છે અને થયા પછી લાંબો સમય સુધી સારી થવાની નામ જ નથી લેતી। આ એક એવી તકલીફ છે જે કોઈને પણ કોઈ પણ સમયે થઈ શકે છે। ઉધરસ માટે આપણે બહારથી દવા પણ લઈએ છીએ, પરંતુ થોડા સમય પછી ફરી આ સમસ્યા આવી જાય છે। આજે હું તમને એક સરળ ઇલાજ જણાવીશ, જેનાથી ગમે તેવી જૂનામાં જૂની ઉધરસને આયુર્વેદિક રીતે જડ મૂળથી મટાડી શકાય છે। ઉધરસ બે પ્રકારની હોય છે, સૂકી ઉધરસ અને ભીની ઉધરસ। ઘણીવાર ભીની ઉધરસમાં લોકો ચામાં આદુ અને તુલસી નાખી ચા પીવે છે, જેનાથી તેનું ગળું સૂકું થઈ જાય છે। ભીની ઉધરસમાં ગળું સુકાઈ જવાથી સૂકી ઉધરસ શરૂ થઈ જાય છે અને ઉધરસ લાંબો સમય સુધી સારું થવાનું નામ જ નથી લેતી। તો ઉધરસને કેવી રીતે સારી કરવી, જાણીએ સરળ ઇલાજ। ભીની ઉધરસ વખતે શું કરવું? જ્યારે આપણે ચા બનાવીએ છીએ ત્યારે તેને ગળ્યા વગર થોડો કાળા મરીનો પાવડર નાખી દો। 1 કપ ચાની અંદર અડધાની અડધી ચમચી એટલે કે 5 ચમચી કાળા મરી પાવડર નાખી શકાય। ચામાં કાળા મરી નાખી પછી ગાળી પીવાથી ગમે તેવી જૂનામાં જૂની ભીની ઉધરસ જડ મૂળથી સારી થઈ જાય છે। સૂકી ઉધરસ વખતે શું કરવું? ચા બનાવતી વખતે કાળા મરી પાવડર તો ભેળવવાનો જ, પરંતુ ચા ગાળી લીધા પછી 1 ચમચી ઓલિવ ઓઇલ અથવા કનોલા ઓઇલ હળવું ગરમ કરી ચાના કપમાં નાખી દેવું। સવાર સાંજ આ રીતે બનેલી ચા પીવાથી જેને પણ સૂકી ઉધરસ હોય તેને સારી થઈ જાય છે। આ રીતે ચાની અંદર કાળા મરી પાવડર અને ઓલિવ ઓઇલ મેળવી પીવાથી ગળામાં પણ રાહત મળે છે। આના સિવાય આદુનો રસ અને મધને બરાબર માત્રામાં ભેળવી તેને ગરમ કરીને પીવાથી પણ ગમે તેવી જૂનામાં જૂની ઉધરસ મટાડી શકાય છે। મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ દિવ્ય ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયો તમને સૌથી પહેલા મળતા રહે। ધન્યવાદ।